आज हमारे साथ जुड़े हैं गुजरात के वरिष्ठ पत्रकार पद्मश्री देवेंद्र भाई पटेल। मैं श्री देवेंद्र भाई का आपको परिचय दे दूं। गुजराती भाषा को सांप्रत और चिरंतन ऐसे दोनों किनारे से आत्मसात करने वाले आधुनिक लेखक और पत्रकारों में श्री देवेंद्र भाई पटेल का नाम शीर्षस्थ है। संदेश अखबार में आपकी कॉलम कभी कभी अत्यंत लोकप्रिय है। आप एक दृष्टि संपन्न पत्रकार, लेखक और नॉवलिस्ट हैं। आपने गुजराती लेखन शैली में अपनी अलग पहचान बनाई है। साबरकांठा के छोटे से गांव अकरुंद में आपका जन्म हुआ और वहीं आपने प्राथमिक शिक्षण प्राप्त किया। बाद में श्रेयस स्कूल में माध्यमिक शिक्षा प्राप्त करके आपने मनोविज्ञान विषय के साथ सेंट जेवियर्स कॉलेज से स्नातक पढ़ाई की। कॉलेज की शिक्षा प्राप्त करने के बाद आप गुजरात समाचार में पत्रकार के तौर पर जुड़ गए। आपने शुरुआत कॉलेज और यूनिवर्सिटी के रिपोर्टिंग से की। बाद में सीनियर पत्रकार श्री जयवर्धन भाई पटेल के हाथों तालीम प्राप्त करके आपने गुजरात समाचार में काफ़ी अच्छा मकाम हासिल किया। पिछले 12 साल से आप संदेश अखबार के संपादक के सलाहकार और कॉलमिस्ट के तौर पर जुड़े हुए हैं। संदेश में आपकी कभी कभी, चीनी कम और रेड रोज़ जैसी कॉलमें काफ़ी लोकप्रिय हैं। पत्रकारिता की 52 साल की यात्रा में अपने कई राष्ट्रीय और अंतर्राष्ट्रीय नेता और सेलिब्रिटीज़ के इंटरव्यू किए हैं, जिसमें पूर्व प्रधानमंत्री श्रीमती इंदिरा गांधी, श्री मोरारजी भाई देसाई, श्री अटल बिहारी वाजपेयी, श्री राजीव गांधी, दलाई लामा, अर्थशास्त्री प्रोफेसर गालब्रेथ वगैरह। आपने कुख्यात स्मगलर हाजी मस्तान और यूसुफ पटेल के भी इंटरव्यू किए हैं। आपने सिर्फ स्थानीय घटनाओं पर ही नहीं, परंतु राष्ट्रीय और अंतर्राष्ट्रीय घटनाओं पर भी अपनी कलम चलाई है। 1991 में अमेरिका और इराक के युद्ध पर गल्फ वॉर और 2003 में दूसरे खाड़ी युद्ध पर सद्दाम हुसैन नाम की आपकी किताबें काफ़ी मशहूर हैं। आपने एक नॉवेलिस्ट के तौर पर भी अपना अलग मकाम बनाया है। आपकी किताब इज़राइल द लैंड ऑफ द बाइबल को गुजरात राज्य साहित्य अकादमी का पारितोषिक मिला है। आपने बच्चों के साहित्य पर भी अच्छा काम किया है। इसके अलावा अंतरना एकांत और दिल चाहता है जैसी टीवी सीरियल्स की कथाएं भी आपने लिखी हैं। आपने कुल मिलाकर 60 से भी ज़्यादा पुस्तकों का प्रकाशन किया है। इन सब कामों से वक्त निकालकर आप ब्रिटेन, फ्रांस, स्विट्ज़रलैंड, नीदरलैंड, इज़राइल, मलेशिया, थाईलैंड, बैंकॉक, हांगकॉन्ग, ओमान और अमेरिका का प्रवास कर चुके हैं। आपको भारत सरकार ने पद्मश्री से भी सम्मानित किया है। देवेंद्र भाई, मीडिया म्यूजिक्स में आपका स्वागत है। वैसे हम गुजरात में हैं, देवेंद्र भाई भी गुजराती में ही काम कर रहे हैं, तो आगे का दौर जो है संवाद वो हम गुजराती में चलाएंगे। अकरुंद थी अहमदाबाद, आप प्रवास के हो रहे हो? अकरुंद थी अहमदाबाद अने આમ તો છેક અમેરિકા સુધીનો પ્રવાસ એટલાન્ટા સુધીનો થયો, પણ એટલા માટે કે એમાં કેટલીક સાહિત્યની ઘટનાઓ પણ ઇંગ્લેન્ડ અને અમેરિકા સુધી એમાં કેટલા હું કેટલીક બાબતોની ઘટનાઓનો હિસ્સેદાર બન્યો. શ્રીષભાઈ, હું એક એવા નાનકડા ગામમાંથી આવું છું કે જે ગામ એક જમાનામાં તમને આનંદ થશે, મરાઠી જાગીરદારોનું ગામ હતું. આમ તો ઈડર સ્ટેટનું ગામ હતું અને હું દેશની આઝાદી મળી એના 2 વર્ષ પહેલાં મારો જન્મ થયો અને હું ગુજરાતી અને મરાઠી બંને જાણતો હતો, કેમ કે અમારા ગામનું શાસન અને જાગીરદારો મરાઠી હતા, એટલે એમના મરાઠી બાળક પરિવારના બાળકો સાથે અમે મરાઠી બોલતા હતા. એટલે ભાષા નાની 5 વર્ષની ઉંમરમાં જ એક વધારાની ભાષા માતૃભાષા સિવાય શીખવાનું એક એક તક મળી. ખબર નહોતી કે આવનારા સમયમાં મારે ભાષા સાથે જ મારા જીવનનો વાસ્તો રહેશે અને એ બન્યું. આકૃતિની નાનકડી શાળામાં ભણીને જ્યારે હું આવ્યો ત્યારે એક ફાનસના અજવાળી મેં મેટ્રિકની કે SSCની પરીક્ષા આપી અને ત્યાર પછી હું સેન્ટ ઝેવિયર્સ કોલેજ સુધી પહોંચ્યો. એ પહેલાં જે હું શ્રેયસ સ્કૂલમાં ગયો એ સૌથી મારા જીવનનો એક બહુ જ મહત્ત્વનો દોર રહ્યો. શ્રેયસ એક એવી સ્કૂલ હતી કે જેનું સંચાલન લીના મંગલદાસ કરતા હતા. લીના મંગલદાસ એટલે અમદાવાદની કેલિકો મિલના માલિક અંબાલાલ સારાભાઈના ડોટર અને આર્યોદય સ્પિનિંગ મિલના માલિક મદન મોહન મંગળદાસના પત્ની.
એટલે એ એક એવી સ્કૂલ હતી કે જ્યાં માત્ર ને માત્ર બધા મિલ માલિકોના અને ધનવાનોના બાળકો સંતાનો જ ભણતા હતા. કોઈ ગામડાથી આવેલો કોઈ ખેડૂતનો કોઈ પુત્ર ભણતો હોય તો એ માત્ર હું હતો. અને એ વખતે હું જ્યારે અમદાવાદમાં આવ્યો ત્યારે મારી ભાષા પણ એ જમાનામાં ગ્રામ્ય શૈલીની હતી. નાનકડા શહેરના બાળકો અમારી ઠઠ્ઠા મશ્કરી કરતા, અમારી સાથે અનેક રાજકુમારો ભણતા. એ સમયમાં રાજકુમારીઓ ભણતી હતી, ઉદ્યોગપતિઓના દીકરાઓ દીકરીઓ, ડૉક્ટર વિક્રમ સારાભાઈના સંતાનો પણ મારી સાથે ભણતા હતા. મૃણાલીબહેનના કાર્તિકેય અને મલ્લિકા સારાભાઈ. પણ એના કારણે હું માનું છું કે કોઈ પણ શિક્ષણ સંસ્થામાં કે તમારી કારકિર્દી જો બનાવવી હોય તો માત્ર એક અને એક વત્તા બરાબર બે, એ તો આકૃતિમાં પણ ભણાવે છે, અમેરિકામાં પણ એ ભણાવે છે. પણ એક બાળક એક જે એટમોસ્ફિયરથી શીખે છે એ શીખવાનું મને મારી શ્રેયસની સ્કૂલમાંથી મળ્યું. અને એક દાખલા તરીકે હું જ્યારે હું 8મા ધોરણમાં શ્રેયસમાં આવ્યો ત્યારે એ વખતે મહાકવિ કાલિદાસને હોમર કે જેણે ઇલિયટ લખ્યું, હેલન ઓફ ટ્રોય, એ હેલન ઓફ ટ્રોય જ્યારે હું 7મા ધોરણમાં કે 8મા ધોરણમાં હતો ત્યારે રોજ સવારે શ્રેયસમાં હેલન ઓફ ટ્રોય એટલે કે ઇલિયડ એક મહાકાવ્ય છે, એ મહાકાવ્યની કથાનો એક એક પ્રસંગ રોજ સંભળાવવામાં આવે, એક વર્ષ સુધી સંભળાવવામાં આખી કથા સંભળાવવામાં આવે અને એક વર્ષના અંતે એ જ ઇલિયડ અમારે 150 બાળકોએ ભજવવાનું. તો એ જે મારી 13 વર્ષની કે 14 વર્ષની ઉંમરે એક મહાકવિ હોમરનું ઇલિયડ શીખવા મળ્યું, એ સાહિત્ય અત્યારે યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવે છે, યુનિવર્સિટીઓમાં ભણાવવામાં જે અઘરું લાગે છે એ અમને બચપણમાં ભણાવવામાં આવ્યું. એટલે એ પ્રકારના એક સાહિત્યની અસર મારા શરૂઆતના વર્ષોમાં થઈ. ત્યાર પછી હું ઝેવિયર્સમાં આવ્યો અને ઝેવિયર્સમાં એ સમયના ગાળામાં જેટલી પણ હોલિવૂડની જે ઇંગ્લિશ ફિલ્મો આવતી હતી એ ફિલ્મો મેં માત્ર એન્ટરટેઇન માટે નહીં, એ ફિલ્મો મેં એક સાહિત્યના કે એક હિસ્ટરીના અભ્યાસ તરીકે, મેં 10 કમાન્ડમેન્ટ્સ જોઈ કે બેન હર જોઈ કે સ્પાર્ટિકસ જોઈ કે જેટલી પણ બાઇસિકલ થીપ જોઈ, જેટલી પણ ફિલ્મો જોઈ, એના કારણે એક ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને અંદરથી સમજવાનો, વિશ્વના શ્રેષ્ઠ દાખલા તરીકે કાઉન્ટ ઓફ મોન્ટેક્રિસ્ટો તો એલેક્ઝાન્ડર ડુમા કોણ છે, એના વિશે શું છે, એટલે જુદા જુદા સાહિત્યનો ને શીખવાનો અનુભવ લાઇબ્રેરીઓમાં જઈને કરવાના બદલે મેં સિનેમા થિયેટરમાં જઈને કર્યો. અને જેટલી પણ મેં શ્રેષ્ઠ ફિલ્મો એ જમાનાની જોઈ, માત્ર 14, 15, 16, 17, 18 કે 20 વર્ષની ઉંમરે જે ફિલ્મો જોઈ, એ ફિલ્મોના કારણે વિશ્વના સર્વશ્રેષ્ઠ સાહિત્યનો મને પરિચય થયો. અને હું માનું છું કે પત્રકારિત્વમાં મને આ બેકગ્રાઉન્ડ ખૂબ જ કામ લાગ્યું. આપે કોલેજ શિક્ષણ પૂરું કર્યું અને પછી તરત જ આપ માસ્ટર્સ પણ કરતા હતા અને એલએલબી કરતા હતા, પણ આપ પત્રકારિત્વના ક્ષેત્રમાં આવ્યા. આપે હમણાં વિદ્યાર્થીઓને કહ્યું કે આપ એક્સિડેન્ટલ જર્નલિસ્ટ છો, પણ એના પાછળની પ્રેરણા શું હતી, કઈ રીતે? સાચી વાત એ છે શરેશભાઈ કે હું જ્યારે સ્કૂલમાં કે કોલેજમાં ભણતો હતો ત્યારે અખબારો બહુ વાંચવા જોઈએ કે અખબારો વાંચવાથી હું એક દિવસ જર્નલિસ્ટમાં આવીશ આવી કોઈ કલ્પના મારા મગજમાં નહોતી. કોઈક વાર અખબારને હું જોઈ લેતો અને પછી બાજુમાં મૂકી દેતો. મારા પિતાશ્રીનો બહુ આગ્રહ કે મારે અખબારો વાંચવા જોઈએ, પણ હું નહોતો વાંચતો. પણ ઓફકોર્સ હું ગુજરાતના સર્વશ્રેષ્ઠ સાહિત્યની કેટલીક નવલકથાઓ પન્નાલાલ પટેલની કે ગોવર્ધનરામ માધવરાવ ત્રિપાઠીની નવલકથાઓ મેં વાંચી હતી. પણ તો જ્યારે હું જ્યારે એમએ અને એલએલબી કરતો હતો ત્યાર પછી મેં સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ બ્યુરો માટે એક અરજી કરી. સેન્ટ્રલ ગવર્મેન્ટના હોમ ડિપાર્ટમેન્ટની આઈબી ઓફિસરો લેવાના હતા. એ અરજી કરી, મારો ઇન્ટરવ્યુમાં હું ગુજરાત મહારાષ્ટ્રમાં ફર્સ્ટ આવ્યો, પછી ફાઇનલ ઇન્ટરવ્યુમાં હું સેકન્ડ આવ્યો, ટોપર્સમાં હું ઉપરથી બીજા નંબરે આવ્યો. પણ ખબર નહીં કોઈ પણ ગમે તે કારણસર મને કે કોઈના પણ એપોઇન્ટમેન્ટ લેટર્સ નીકળ્યા નહીં, કોઈ ટેકનિકલ કારણસર અથવા તો સરકાર નીકળી, એ વખતે નીતિ બદલાઈ હશે. હું એક ફ્રસ્ટ્રેટ થઈ ગયેલો હતો અને એ ફ્રસ્ટ્રેશનને દૂર કરવા માટે મેં એક નિર્ણય કર્યો કે હવે મારા પિતાશ્રીનું હું બહુ જ ભરવા માગતો નથી, ભણાવીશ તો ભણીશ, નહીં તો કંઈ વાંધો નહીં. એમએ કે એલએલબી પૂરા ન થાય તો પણ હું મારા પગ પર ઊભો રહેવા માગુ છું. અને એક વખતે મેં એક દુકાનમાં હું બેઠેલો હતો અને એક અખબાર પડેલું હતું, એ અખબારમાં જનસત્તા અખબાર હતું, એમાં મેં એક જાહેર ખબર જોઈ કે અમદાવાદથી વેસ્ટર્ન ટાઈમ્સ નામનું એક અખબાર શરૂ થવાનું છે, એમાં ટ્રેનિંગ પત્રકારોની જરૂર છે. એ પત્રકારિત્વ માટે મેં અરજી કરી. હું તો આઈબી માટેની તૈયારી હતી. હું જ્યારે મારું લિખિત પેપર લેવામાં આવ્યું વેસ્ટર્ન ટાઈમ્સની ઓફિસમાં તો મારું તો પેપર લખતા લખતા જ એના એડિટર રામુભાઈ પટેલ મારી પાસે આવ્યા અને મારા પેપરને મારા જવાબો જોઈ
કરી અને એમણે કોઈ પણ જાતનો ઓરલ ઇન્ટરવ્યૂ લીધા વગર મને કીધું કે દેવેન્દ્ર તું શું કરે છે. મેં કીધું હું અત્યારે એમ એને LLB કરું છું. એમણે મને કીધું, સીધું જ કહી દીધું કે આવતીકાલથી તું મારા ત્યાં ટ્રેની પત્રકાર તરીકે આવી જા. અને મેં મારી કારકિર્દીની શરૂઆત 100 રૂપિયાના સ્ટાઇપેન્ડથી શરૂ કરી. એ શરૂઆત તો મેં કરી. પછી એ વખતે વેસ્ટર્ન ટાઈમ્સ બહાર નહોતું પડ્યું, એની રોજે રોજ ડમી કોપીસ બહાર પડતી હતી. એટલે અમે જે કંઈ લખીએ એ છપાતું, પણ એ અમે જ વાંચીએ. એટલે એક પ્રકારનો જે મજા નહોતી આવતી. કોંગ્રેસ ભવનના પગથિયા ઉપર અમે બધા પત્રકારો ભેગા થતા, અને એ વખતે બીજી કોઈ પોલિટિકલ પાર્ટીઓ હતી નહીં. મોરારજી દેસાઈ અને ઇન્દિરા ગાંધી વચ્ચેનો એક યુદ્ધ પણ ચાલતું હતું. તે કોંગ્રેસ ભવનના એક પગથિયા પર એક પત્રકારે મને કીધું કે ભાઈ તારું નામ શું છે, ક્યાંથી આવે છે. એટલે મેં કીધું મારું નામ દેવેન્દ્ર છે, હું સાબરકાંઠાથી આવું છું. એટલે એને બહુ આશ્ચર્ય મજા આવી ગઈ કે હું પણ સાબરકાંઠાનો છું. મને કહે કે તમારે ગુજરાત સમાચારમાં આવું છે તારે. મેં કહ્યું હું તો ના આવું, કારણ કે આ તો હું તો અંગ્રેજી છાપાનો પત્રકાર છું અને ગુજરાતી છાપોમાં તો મારું એક આખો સ્કોપ બહુ નાનો થઈ જાય. પછી બીજા દિવસે પૂછ્યું, મેં કીધું મને 300 રૂપિયા પગાર મળશે. તો કહે છે કે તો એક કામ કરો, કાલે આપણા જે ચીફ રિપોર્ટર જયવર્ધન પટેલને તમે એમને મળો. તો હું જયવર્ધનભાઈને મળવા ગયો. બીજા દિવસ સવારે મને પૂછ્યું કે શું નામ છે. મેં કહ્યું દેવેન્દ્ર. ક્યાંના છો તમે? કે સાબરકાંઠાના. એટલામાં ગુજરાત સમાચારના માલિક શાંતિભાઈ શેઠ આવ્યા, એમને પૂછ્યું કે જયવર્ધન આ છોકરો કોણ છે. તો જયવર્ધનભાઈ કીધું કે આ છોકરો સાબરકાંઠાનો છે અને પટેલ છે. હવે આટલી જ મારી ઓળખાણ આપી. અને શાંતિભાઈ શેઠે મને પૂછ્યું કે શું કરે છે. મેં કહું હું MA અને LLB કરું છું. તું ભાઈ કાલથી આવી જા અને આવતીકાલથી તું મારો લો રિપોર્ટર. બસ મેં મારી કારકિર્દી શરૂ કરી. અને શરૂઆત મેં ગુજરાત સમાચારમાં જે કંઈ ટપાલો આવે ટપાલો મારે ખોલવાની, એમાં ધાર્મિકના ફકરા જુદા પાડવાના, અવસાન નોંધો મારે જાતે લખવાની, અમદાવાદ રોટરી ક્લબમાં, લાયન્સ ક્લબમાં, જુનિયર ચેમ્બરમાં આજે કોનું પ્રવચન છે એ મારે લખવાનું. દેટ ઇઝ હાઉ સ્ટાર્ટેડ માય કરિયર. અને પછી એ જ અખબારમાં મને હાઈએસ્ટ પોઝિશન પણ મળી. એટલે હું એ જ પ્રશ્ન પર આવતો હતો કે આપની કારકિર્દીની શરૂઆત ગુજરાત સમાચારથી થઈને એક લાંબો સમય આપ ત્યાં રહ્યા, એડિટર પણ પદે પણ આપ રહ્યા. ગુજરાત સમાચારનો એક પત્રકાર તરીકે આપણું એક આપનું ઘડતર થયું, એ અનુભવ કેવો રહ્યો? જો તમે કોઈ પણ અખબારમાં, ગુજરાત સમાચારમાં કામ કરો કે સંદેશમાં કામ કરો, બંને અખબારો 80-90 વર્ષ કરતાં જૂના છે. બંને અખબારોની પોતાની એક ટ્રેડિશન છે. મેં મારી કારકિર્દીની શરૂઆત ગુજરાત સમાચારમાં કરી તો એ વખતે હું એક યંગ જર્નલિસ્ટ હતો. હું ખાલી એ વખતે મારી 22 વર્ષની જ ઉંમર હતી. એટલે હું કોલેજમાંથી આવેલો અને જ્યારે હું લખું ત્યારે ઘણા લોકો, હું જ્યારે રિપોર્ટિંગ કરવા યુનિવર્સિટીમાં જાઉં તો મને રિપોર્ટર જ ન સમજે. એમના મને કહે ભાઈ કોલેજનો કોઈ રખડેલ છોકરો કે આવ્યો છે અલેલ ટપ્પુ જેવો અને રિપોર્ટર ના હોઈ શકે. મેં કહું ભાઈ હું યુનિવર્સિટીનું રિપોર્ટિંગ કરું છું, યુનિવર્સિટીની સેનેટમાં બેસીને રિપોર્ટિંગ કરું. ઉમાશંકર જોશી એ વખતે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. હવે રિપોર્ટિંગ પણ એટલું બધું અઘરું કે એ જમાનામાં તમે વાઇસ ચાન્સેલરને ફોન કરો તો ફોન પર ના આવે, ફોન પર કહો તો રજિસ્ટ્રારને પૂછો, રજિસ્ટ્રાર શું બોલે છે સમજણ ના પડે. એ સિસ્ટમ જ નહીં. યુનિવર્સિટી સિન્ડિકેટની એક મિટિંગ મળી હોય અને યુનિવર્સિટી સિન્ડિકેટે વિદ્યાર્થીઓના હિતમાં શું નિર્ણય લીધા છે એ નિર્ણય સત્તાવાર જાણ નહીં કરવાની. એટલે તમારે અંધારામાં ફાંફા મારવાના, અંધારામાંથી તમારા સમાચારો શોધવાના અને પછી તમારા સમાચારો. એ બહુ ડિફિકલ્ટ પીરિયડ હતો. પણ ગુજરાત સમાચારમાં મારું જે ઘડતર થયું એ એટલા માટે થયું કે ગુજરાત સમાચારે મને મારા જીવનમાં તમામ પ્રયોગો કરવાની છૂટ આપી. મને ફિલ્ડ રિપોર્ટિંગ કરવાની છૂટ આપી, આઉટ ઓફ બોક્સ રિપોર્ટિંગ કરવાની છૂટ આપી. અને સૌથી મોટું કે એક કે હ્યુમન ઇન્ટરેસ્ટની સ્ટોરીઝ કે જે આપણે કભી કભીમાં છપાય છે એ કોઈ કાલ્પનિક કથાઓ નથી, એ માનવીય સંવેદનાઓની કથાઓ છે. એ માનવીય સંવેદનાઓની કથાઓ કે દાખલા તરીકે પહેલાં એક રિપોર્ટિંગ કર્યું કે ભાઈ શાહપુરમાં એક બાઈ અને રાત રસોઈ કરતી હતી, દાજી ગઈ ને એનું અવસાન થયું. પણ ધેટ ઇઝ અ સ્ટોરી બેન્ડ સ્ટોરી કે એ કોઈ પણ એક મહિલા દાજી ગઈ અને મરી ગઈ કે એને દજાડી દેવામાં આવી હતી. તો પછી મેં એક ઇન્વેસ્ટિગેટિવ સ્ટોરી શરૂ કરી કે ભાઈ પોલીસનું વર્ઝન છે એ પોલીસના વર્ઝન એ પોલીસની રીતે છે. હું જર્નલિસ્ટ છું, મારે મારું પોતાનું પણ એક સ્વતંત્ર ઇન્વેસ્ટિગેશન હોવું જોઈએ. અને એક સ્ટોરી બિહાઇન્ડ સ્ટોરી આ શોધવાની શરૂઆત કરી. અને એ સ્ટોરી બિહાઇન્ડ સ્ટોરીને મેં માનવીય સંવેદનાઓને લક્ષ્યમાં રાખીને સાહિત્ય કૃતિ તરીકે નહીં પણ પાર્ટ ઓફ ન્યૂઝ, એ સમાચાર છે, એક સત્ય ઘટના છે, એ સત્ય ઘટનાને અમેરિકાના સુપ્રસિદ્ધ લેખક ઓ હેનરીની સ્ટાઇલમાં મેં લખવાની શરૂ કરી, જે કમ્યુનિકેટિવ હોય, જે વાંચકોને વાંચવા માટે પણ સરળ હોય અને એનો એક ટર્નિંગ પોઈન્ટ એના અંતમાં આવે. દેટ ઇઝ હાઉ ઇટ બીકમ વેરી પોપ્યુલર.
જે ગુજરાત સમાચારે મને કભી કભી લખવાની છૂટ આપી એ સમયમાં, જે આજે પણ સંદેશમાં એટલી જ લોકપ્રિય છે. અને બીજું કહું કે કભી કભી કોલમ શરૂ થઈ એ પહેલાં કભી કભી ફિલ્મ આવી નહોતી. કભી કભી કોલમનો તમે શરૂઆત જુઓ અને કભી કભી ફિલ્મનો રિલીઝની ડેટ જુઓ તો તમને આ કોલમની શરૂઆત, હું એવું નથી કહેતો કે કોઈએ મારા ટાઇટલને કોપી કરી છે, કારણ કે એવું કરવા મારે કોઈ રહેતો નથી, પણ દેટ ઇઝ હાઉ વી સ્ટાર્ટેડ. તો અખબારમાં પણ એક શોર્ટ સ્ટોરીના ફોર્મમાં તમે એક ન્યૂઝને રોચક શબ્દોમાં પણ એને શબ્દોને બહેલાવીને નહીં, ફેક્ટ્સને વળગીને કરો તો તમે એ અખબારમાં ને અખબારને લોકપ્રિય બનાવી શકો છો, તમારી પણ કારકિર્દી કરી શકો છો. એટલે ગુજરાત સમાચારે મને ઘણા બધા પ્રયોગો કરવાની છૂટ આપી જે મેં આજે સંદેશમાં કન્ટિન્યુ કરી. આપણો આ કાર્યક્રમ જે છે એ પત્રકારત્વ સાથે સંકળાયેલા લોકો અને પત્રકારત્વમાં આવવા માગતા વિદ્યાર્થીઓ યુવાનો પણ જુએ છે. આપ જ્યારે કોઈ પણ ઘટનાનું રિપોર્ટિંગ કરો અથવા રિપોર્ટિંગ કરવા માટે જાઓ તો એ રિપોર્ટિંગ કરતાં પહેલાં અને રિપોર્ટિંગ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? બિલકુલ, તમે જો રિપોર્ટિંગ એ કોઈ, પહેલી હું કહું કે પત્રકારિત્વ એ ગ્લેમરસ જોબ નથી, પત્રકારત્વ એ દાદાગીરીનો જોબ નથી, પત્રકારત્વ એટલે લોકોને બિવડાવવાનો કે લોકોને બ્લેકમેલિંગ કરવાનો જોબ નથી. તમારી પાસે અખબાર છે, તમારી પાસે પેન છે અને તમે જે કંઈ લખો છો એનું મુદ્રણ થાય છે, એને તમે તમારી તાકાત સમજવાના બદલે એને તમારું એક સાધન સમજો કે જે લોકોને તમારે ફેક્ટ્સ પહોંચાડવાના છે. આજે ફેક ન્યૂઝ, પેઇડ ન્યૂઝ અને જાત જાતના સમાચારો આવે છે ત્યારે પત્રકારિત્વ એક અત્યંત ગંભીર બાબત છે. અને એને જ્યારે પણ તમે લખો છો ત્યારે જે લોકો નવા પત્રકારત્વના ક્ષેત્રમાં આવવા માગે છે એમને હું પહેલેથી અનેક વખત એ કહેતો આવ્યો છું કે તમે એને ગ્લેમરસ જોબ સમજીને આવતા હોય તો મહેરબાની કરીને ના આવતા, માત્ર પૈસા બનાવવાનું સમજીને આવતા હોય તો ના. એનો મતલબ એવું નથી કે પત્રકારને સારો પગાર નહીં મળવો જોઈએ. હું પત્રકારને કોઈ પણ ડૉક્ટર કે એન્જિનિયર કે આર્કિટેક્ટ કમાય છે એના કરતાં પણ વધારે કમાવાનો હક છે. પત્રકારને પણ પોતાના ફેમિલી છે, પત્રકારને પણ પોતાના બાળકો છે, પત્રકારને પણ પોતાના માતા પિતા છે, એમને પણ સારામાં સારું એજ્યુકેશન આપવાનું છે, એમને પણ બીમાર પડે તો તમારે સારામાં સારી મેડિકલ ફેસિલિટીઝ આપવાની છે. એટલે પત્રકાર સારું કમાતો હોવો જોઈએ નંબર વન. પણ પત્રકારત્વનો ઉપયોગ બહેન નંબરની કમાણી કરવા માટે જો આવવા માંગતા હોય તો એ લોકોએ આ ક્ષેત્રમાં આવવું ન જોઈએ. જીવનમાં જે ત્રણ ચાર વ્યવસાયો છે એ વ્યવસાયો માત્ર પ્રોફેશનલ નથી, ડૉક્ટરનો વ્યવસાય, એ શિક્ષકનો વ્યવસાય કે પત્રકારત્વનો વ્યવસાય કે વૈજ્ઞાનિકનો વ્યવસાય, એમાં તમને તમારા વ્યવસાયિક કામનું રેમ્યુનરેશન પૂરેપૂરું મળવું જોઈએ. પણ એમાં એમની જવાબદારી સમાજ પ્રત્યેની પણ છે. એ સમાજ પ્રત્યેની જવાબદારી કે સમાજમાં જ્યારે જ્યારે પ્રશ્નો આવે ત્યારે તમારે એ સમાજની સાથે રહેવાનું છે, એમની પડખે ઊભા રહેવાનું છે. અને જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને મળવા જાઓ છો ત્યારે તમારે એ દરેક પત્રકારે એક વાત ખ્યાલ રાખવી જોઈએ કે પત્રકારત્વ એ દરેક વિષયનો માસ્ટર નથી. જેવી રીતે ડૉક્ટરોમાં કે મેડિકલમાં જેમ એક સુપર સ્પેશિયાલિટી છે, એવી રીતે પત્રકારના વ્યવસાયમાં પણ હવે સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટી. દાખલા તરીકે કેટલાક લોકો જનરલ એક બસ પત્રકાર બન્યા એટલે આપણે ગમે તે વિષય પર લખી શકીએ, નો ઇટ ઇઝ નોટ સો. તમારે કોઈ પણ એક ક્ષેત્રમાં આગળ આવવાનું, જો તમે પોલિટિકલ કોરસ્પોન્ડન્ટ છો તો તમારા દેશની રાજનીતિ, રાજ્યની રાજનીતિ, સ્થાનિક રાજનીતિનો બરાબર તમારી પાસે અભ્યાસ હોવો જોઈએ. ધારો કે તમે ફિલ્મનું પત્રકારિત્વ કરવા માગો છો તો ફિલ્મનું પત્રકારત્વ પણ એક મોટો વ્યવસાય છે. તમારે ફિલ્મનો હિસ્ટ્રી, બોલિવૂડનો હિસ્ટ્રી, હોલિવૂડનો હિસ્ટ્રી, દેશમાં બનતી ફિલ્મોનો અર્થતંત્ર, પછી દરેક કલાકારોની ખૂબીઓ, આ વિશે પણ તમારે પૂરેપૂરી જાણકારી મેળવવી જરૂરી છે. જો તમે કોમર્સનું રિપોર્ટિંગ કરવા માગો છો તો તમારો ઇકોનોમિક્સ પર, અર્થતંત્ર પરનો પૂરતો અભ્યાસ હોવો જોઈએ. જો તમે સ્પોર્ટ્સનું રિપોર્ટિંગ કરવા માગો છો તો તમારે સ્પોર્ટ્સનો હિસ્ટ્રી, સ્પોર્ટ્સમાં તમારી રુચિ હોવી જોઈએ. દાખલા તરીકે મારી પોતાની કેટલીક, હું અનેક વિષયો પર લખી શકું છું પણ હું સ્પોર્ટ્સ અને બજારો પર નથી લખતો, કારણ કે જે વિષય પર મારી માસ્ટરી નથી એનો મતલબ એમ નથી કે હું નથી લખી શકતો, પણ નહીં, આઈ વિલ નેવર વેન્ચર ટુ ડૂ ઇટ. કારણ કે સ્પોર્ટ્સ અને કોમોડિટી માર્કેટ કે જે બજાર છે કે શેર બજાર પર હું કદી સ્પર્શ કરતો નથી, કારણ કે મને એમાં સમજ જ નથી પડતી. પણ તમે મને રાષ્ટ્રીય રાજનીતિ પર કહો કે આંતરરાષ્ટ્રીય રાજનીતિ પર કહો, સામાજિક સમસ્યાઓ પર કહો, વિધાનસભાની કામગીરી પર કહો, વિધાન કે સાયન્સના નવે રિસર્ચ પર વાત તમે કરો કે એ સિવાયના તમામ સબ્જેક્ટ પર હું કરી શકું. પણ જે સબ્જેક્ટ તમે જાણતા નથી એ સબ્જેક્ટને તમારે સ્પર્શવો નહીં, તમે જે સબ્જેક્ટ જાણો છો એમાં ઊંડા ઉતરો. નંબર ટુ, તમે જ્યારે કોઈ પણ વ્યક્તિને જ્યારે મળવા જાઓ છો કે ઇન્ટરવ્યૂ કરવા જાઓ છો ત્યારે હોમવર્ક કરીને જાઓ.
હોમવર્ક કર્યા કદી નહીં જવું. ધારો કે તમારે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીની ઇન્ટરવ્યૂ કરવો છે, તો નરેન્દ્રભાઈ મોદીનો ઇન્ટરવ્યૂ કરતા કરતી વખતે તમારે નરેન્દ્રભાઈ મોદીના વ્યક્તિત્વને સમજવું જોઈએ, એમના બેકગ્રાઉન્ડ જાણવું જોઈએ, અને તમે કયા વિષય પર ઇન્ટરવ્યૂ કરવા માગો છો, કે રાજનીતિ પર કરવા માગો છો, એમની આર્થિક નીતિ પર કરવા માગો છો, કે એમની વિદેશ નીતિ પર તમે ઇન્ટરવ્યૂ કરવા માગો છો, તો તમારે નરેન્દ્રભાઈએ 5 વર્ષના કાળા દરમિયાન સમય દરમિયાન એમણે શું શું કામો કર્યા, શું શું કામો રહી ગયા, એનું પૂરું હોમવર્ક કરીને જવું જોઈએ. તમે સાયન્ટિસ્ટ પાસે જાઓ છો, ઇકોનોમિસ્ટ પાસે જાઓ છો, તો હોમવર્ક કર્યા વગર કદી કોઈ પત્રકારે કોઈ પણ વ્યક્તિને મળવું નહીં જોઈએ. આપે પણ ઘણા બધા સેલિબ્રિટીઝ અને રાજનેતાઓના ઇન્ટરવ્યૂ કર્યા છે, તો આ પૈકીનો કોઈ એવો કોઈ રસપ્રદ ઇન્ટરવ્યૂ દરમિયાનની ઘટના બની હોય તો અમારી સાથે શેર કરો. રાજનીતિમાં તો મેં ઇન્દિરા ગાંધીના, હું તમને એમાં 2-3 દાખલા આપું કે ઇન્દિરા ગાંધી સાથે એ જ્યારે ચૂંટણી હારી ગયા હતા અને ચૂંટણી હારી ગયા પછી મોરારજીભાઈ દેસાઈ દેશના વડાપ્રધાન હતા, તો ઇન્દિરા ગાંધી એ વખતે વાપીને ભીલાડથીને ગુજરાતમાં પ્રવેશવાના હતા, તો મેં ડિસાઇડ કર્યું કે મારે આમાં 2 વ્યક્તિઓના ઇન્ટરવ્યૂ કરવા જોઈએ. એક તો ઇન્દિરા ગાંધી હારી ગયા પછી પહેલી વાર ગુજરાતમાં આવે છે અને એ પણ વડાપ્રધાન મોરારજીભાઈ, એ વખતના વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈના હોમ સ્ટેટમાં આવે છે, તો મેં બંનેના ઇન્ટરવ્યૂ લેવાના નક્કી કર્યા. તો સૌથી પહેલાં મેં ઇન્દિરાજીનો ઇન્ટરવ્યૂ લેવાનું નક્કી કર્યો, તો એ વખતે જે કંઈ બધા વસંત સાઠે અને બધા મહારાષ્ટ્રના નેતાઓ હતા જે હંમેશા તેમની સાથે રહેતા, ઇન્દિરા ગાંધી સાથે મેં ટ્રાવેલિંગ કર્યું અને ઇન્દિરા ગાંધીની જે કટોકટી વખતેની જે ઇમેજ હતી કે એક સખ્ત અને આયર્ન લેડી છે, કે એક એમની સાથે વાત પણ ન કરી શકાય, દેટ વોઝ રોંગ. ઇન્દિરા ગાંધીની સાથે હું કારમાં બેઠો, કારમાં બેઠા પછી એ ચણીબોર ખાતા હતા, મારી એમને દર 5-5 મિનિટે મને પૂછતા હતા કે દેવેન્દ્ર આપકો કુછ ચાહીએ, આપકો પાણી પીના હૈ, આપકો ઓર કુછ ચાહીએ, અને એમની બાજુમાં એ જ વિન્સ્ટન ચર્ચિલનું પુસ્તક રાખતા હતા. એટલે એક વ્યક્તિ જ્યારે સ્ક્રીન પર આવે છે, અભિનેતા અને બિહાઇન્ડ ધ સ્ક્રીન, તો નેતાઓ પણ લોકો સમક્ષ આવે છે ને જ્યારે એ એકલા હોય છે ત્યારે, તો મને ઇન્દિરા ગાંધીનું એક જૂનું વ્યક્તિત્વ જોવા મળ્યું. મેં એ જ વખતે હું મોરારજી દેસાઈનો ઇન્ટરવ્યૂ કરવા ગયો જ્યારે હી વોઝ અ પ્રાઇમ મિનિસ્ટર, તો મોરારજીભાઈને અમે ફોન કર્યો કે આવતીકાલથી ઇન્દિરા ગાંધી ગુજરાતમાં પ્રવેશવાના છે, તો અમારે તમને પૂછવું છે, તો હું અને બીજા 2 પત્રકારો, પછી મોરારજી એક વખતે પ્રાઇમ મિનિસ્ટરને મળવું બહુ સહેલું હતું, તો અમે દિલ્હી ફોન કર્યો, મોરારજીભાઈ કીધું ભાઈ હું તો મુંબઈ આવતીકાલે છું, તમે કામ કરો, તમે આવતીકાલે મુંબઈ આવી જાઓ મારા ઓશિયાના ફ્લેટ પર. હું એમનો મરીન ડ્રાઈવ પર ઓશિયાના લઈ 5મા માળે મોરારજીભાઈ કાંતિભાઈ સાથે રહેતા હતા. હવે હું પ્રાઇમ મિનિસ્ટરને મળવા જવાનું હતું, એમણે મને 7:00 ટાઈમ આપ્યો મોરારજીભાઈને. તો શિરીષભાઈ તમને આશ્ચર્ય થશે કે અમે ત્યાં 7:45 મુંબઈમાં ઓશિયાના ફ્લેટની નીચે પહોંચી ગયા અને વડાપ્રધાન 5મા માળે હતા અને નીચે એક જ કોન્સ્ટેબલ બેઠેલો, એમની એક વડાપ્રધાનને સિક્યોરિટી માટે એક જ કોન્સ્ટેબલ બેઠેલો, અને એ કોન્સ્ટેબલ મેં પૂછ્યું કે ભાઈ પીએમ સાહેબ હે, હા કે ઉપર બેઠો જાઓ મિલો બેઠો. આ સરપ્રાઈઝ કે મોરારજીભાઈ એક દેશનો વડાપ્રધાન એ એકલા બેઠા છે ઉપર અને શાંતિ. પણ મોરારજીભાઈનો એક વિચિત્ર નિયમ હતો કે એ ઉપર ખુરશીમાં બેસીને પછી આપણને નીચે બેસાડે આપે, એટલે પછી આ પછી મોરારજીભાઈની સ્ટાઇલ એક હતી. હવે એ જ રીતે રાજીવ ગાંધી અમદાવાદમાં આવ્યા અને એમને એક ઇન્ફોર્મલ મિટિંગ હતી, એ ગુજરાત સમાચારના ટેરેસ પર મિટિંગ હતી, તો રાજીવ ગાંધી જોઈ અમે ઇન્ફોર્મ, મને એમ લાગ્યું કે એક વખત રાજીવ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હતા પણ એ વખતે એ સમયગાળામાં, તો મને એમ થયું કે આ યંગ માણસ છે તો મારે એમને કેટલાક અઘરા પ્રશ્નો પૂછવા જોઈએ કે પ્રાઇમ મિનિસ્ટરનું કેટલું જ્ઞાન છે. એટલે મેં ટેસ્ટ કરવા ખાતર એમને એમ્નેસ્ટી ઇન્ટરનેશનલથી માંડીને કેટલાક સામાન્ય પત્રકારો પણ ન જાણે એવા પ્રશ્નો પૂછ્યા અને હી આન્સર મી ઓલ ધ ક્વેશ્ચન, બધા જ પ્રશ્નોના એમની પાસે જવાબ હતા. દેટ વોઝ ક્વાઇટ સરપ્રાઇઝિંગ. એ જ રીતે વાજપેયીજી, તો વાજપેયીજી ચૂંટણી પ્રચાર વખતે ગુજરાતમાં આવ્યા એટલે મેં પછી બીજેપીના નેતાઓને વિનંતી કરી કે મારે વાજપેયીજી સાથે ટ્રાવેલ કરવું છે, તો પછી મને જેમ ઇન્દિરા ગાંધીની બાજુમાં બેસાડી દીધો એમ વાજપેયીજીની પણ બાજુમાં મને બેસાડી દીધો, અને પછી હું અને વાજપેયીજી રસ્તામાં ચાલતા ચાલતા જતા હતા અને પછી રસ્તામાં અમે જોક પણ કરતા ગયા. એટલે મેં એમને જૂનો કોઈ જોક યાદ આવ્યો કે વાજપેયીજી તમને કોઈ કે પત્રકારે પૂછ્યું તો ફરતી પૂછ્યું તો કે બોલી બોલીએ બોલી ક્યાં વાત હે,
तो वाजपेयी जी ने मैं पूछूं कि वाजपेयी जी आपने शादी क्यों नहीं की, तो कहते अच्छी पत्नी की तलाश में, फिर मिली क्या? तो हमने कह दू हाँ मिली। पच्छी मैं पूछूं कि तो फिर शादी क्यों नहीं की, तो वाजपेयी जी की तो उसको भी अच्छे पति पति की तलाश थी। अबे आ प्रकार नहीं जोक्स एक करता था, एक सामान्य कार्य कपोल तालुकाना एक सामान्य कार्यकर्ता घर में गया जेना सोफा तूटेला था, एनी पर बैसी मैं वाजपेयी जी नो इंटरव्यू करूँ जेनो फोटो मेरी वेबसाइट पर छे। ये वाजपेयी जी ये एक सामान्य तूटेला कप जेवा कप रखा भी मैं कोई चा पी गयो, अने ए कार्यकर ने एना परिवार ने ए वाजपेयी जी नाम थी जानता था। आ आ आ मैं वाजपेयी जी ने नजरो नजर निहाळ्या छे। અને એવો જ એક ઇન્ટરવ્યુ મેં અમિતાભ બચ્ચનનો કર્યો, જે આટલો મહાન આટલા મહાન લોક મહાન નાયક કહેવાય છે, મહાનાયક કહેવાય છે, એ વખતે એ અલ્હાબાદમાં ચૂંટાયેલા મેમ્બર ઓફ ધ પાર્લામેન્ટ હતા, એટલે હું મેં અમદાવાદ આવેલા હતા, કારમાં પાછલી સીટમાં વચ્ચે બેસાડ્યો, મારી બાજુમાં જયા બચ્ચન, મારી ડાબી બાજુમાં અમિતાભ બચ્ચન, મેં એમને જેટલા પ્રશ્નો પૂછ્યા એમાંથી એમણે હાર્ડલી બે સવાલ ના જવાબ, મને લાગ્યું કે અમિતાભ બચ્ચન વધારે રાજનીતિજ્ઞ છે, ઓછામાં ઓછા જવાબો કેવી રીતે આપવા, મીડિયાને કેવી રીતે એવોઇડ કરવું, એ અમિતાભ બચ્ચન પાસેથી મેં જોયું કે એ માણસ વોઝ નોટ મીડિયા ફ્રેન્ડલી એટ ઓલ, અને જયા બચ્ચન હું જે પ્રશ્નો અમિતાભને પૂછતો હતો એના જવાબ જયા બચ્ચન મને આપતા હતા, અને એક વખતે દેવાનંદ અમદાવાદમાં આવ્યા, એમણે પૂછવાના હું 10 સવાલો લઈને ગયો હતો, એમણે મને 20 સવાલોના જવાબ આપ્યા જેમ એમણે પૂછ્યા જ નહોતા। રાઈટ, આપે ડે ટુ ડે જર્નલિઝમ સિવાય કોલમ રાઇટિંગમાં એક આખી નવી વાત ઊભી કરી છે, તો આપ આ લખાણ માટે જ્યારે આપ લખો છો તો એના માટે કઈ પ્રકારની તૈયારી કરો છો, અને આપની પાસે આ બધી સંવેદનાસભર સ્ટોરીઝ કઈ રીતે આવે છે? એક વખત એવું થયું શ્રીષભાઈ કે હું રૂટીન રિપોર્ટિંગ કરતો હતો, તો મારી પર એક સૌરાષ્ટ્રના એક ટાઉનમાંથી એક પ્રસન્નવર્ધન મહેતા નામના એક સર્વોદય કાર્યક્રમનો આગેવાનનો મારી પર ફોન આવ્યો, દેવેન્દ્રભાઈ એમ હું કોઈ એક બહેનને મોકલું છું અને એ આપઘાત કરવા માગે છે, પણ એકવાર એ તમને મળવા માગે છે, તો એના પરિવાર સાથે તમને મોકલું છું, હું નામને ઉલ્લેખ કરું એમનો, તો મેં કહ્યું મોકલું મારી પાસે। બીજા દિવસે એક 26 વર્ષની એક યંગ બહેન મારી પાસે આવ્યા, મારી પાસે એમની સાથે એક નાનકડી બાળકી હતી, એમના પતિ હતા, અને એક નાનકડા ગામમાં એક નાનકડા મંદિરનો એમના પતિ એના પૂજારી હતા અને એમના પત્ની હતા, અને આવીને એ બહેન રડતા હતા મારી પાસે આવીને મારી ઓફિસમાં સન। પછી મેં પૂછ્યું કે શું થયું તમારી સાથે, તો કહે છે કે અમારું એક નાનકડું ગામમાં મંદિર છે, ગામ નાનું છે, અને લોકો મંદિરમાં આવીને સેવા પૂજા કરે ને જે કંઈ થોડા પૈસા મૂકે, અને બાજુમાં મારી એક નાનકડો પાનનો નાનો ગલ્લો છે જેમાં શ્રીફળ નાળિયેર વેચીએ છીએ મંદિરમાં ચઢાવવા માટે, એનાથી મારું ઘર ચાલે છે। થોડા દિવસ પહેલાં ગામના કેટલાક માથાભારે તત્વો સાંજના સમયે મારા ઘેર આવ્યા, જ્યારે હું એકલી હતી, મારા પતિ બહારગામ ગયેલા હતા, મારી છોકરી બહુ જ નાની હતી, એ લોકો મને સાંજના ટાઈમે અંધારું પડવાના સમયે ઊંચકીને મોટરબાઈક પર બે જણે નાખી મને જંગલમાં લઈ ગયા, અને એ લોકોએ 4-5 જણે મારી પર બળાત્કાર કર્યો, સામૂહિક રેપ કર્યો, અને બીજા દિવસે જ્યારે હું જ્યારે મારા પતિ જ્યારે સાંજે ઘેર આવ્યો ત્યારે ઘરમાં દીવો સળગતો નહોતો અને અંધારું હતું, એટલે મારા પતિએ મને પૂછ્યું કે અંધારું કેમ છે, તો પછી હું રડી પડી અને મેં કીધું આવું મારી સાથે થયું છે, તો મારા પતિએ કે હું પોલીસ સ્ટેશને ખબર આપીશ અને આપણે ફરિયાદ કરીએ, હા કે આપજો આપણે આપી જ છે, તો એ ઘરની બહાર એ લોકો જોયું તો જે લોકો જે રેપિસ્ટ હતા એમના માણસો એ બહાર ગોઠવી ગયા હતા, જેથી આ મહિલા આ યુવાન સ્ત્રી એ પોલીસ સ્ટેશન ન જઈ શકે, અને કેટલાક કલાકો વીતી જાય એટલે ફોરેન્સિક લેબમાં પણ એ પ્રૂવ ન થાય એનો ખ્યાલ પેલા લોકોએ ક્રિમિનલ માણસોએ રાખ્યો હતો, 3-4 દિવસ સુધી એમના ઘરને ઘેરી રાખ્યું, પછી 4 દિવસ પછી એના હસબન્ડ અને એ બાઈક એ બંને નજીકના પોલીસ સ્ટેશને ગયા, પોલીસ સ્ટેશને એમની ફરિયાદ લીધી નહીં, પણ એ લોકોએ પેલા ગામના લોકોને જાણ કરી, કારણ કે ગામના લોકો અને પોલીસવાળા જે હેડ હતો એ બંને એક જ કુમના હતા, એક જ જ્ઞાતિના હતા, એટલે એના કારણે આ ફરિયાદ લેવામાં ન આવી, પણ એ લોકોને ખબર પડી કે આ ફરિયાદ કરવા ગઈ હતી એટલે એમનો પેલો જે નાળિયેરનો પેલો ગલ્લો હતો એ સળગાવી દીધો। આ મહિલા અને એ બંને જણ પછી એ જિલ્લા મથકે ગયા, ડીએસપીને મળ્યા, ડીએસપીએ કીધું કે હું તપાસ મોકલું છું, તપાસ મોકલી, ગામના લોકોને ખબર પડી
એટલે એનું ઘર સળગાવી દીધું. ઘર સળગાવી દીધું પછી પાછા ગયા અને એ લોકોને કહેવામાં આવ્યું કે હવે તમે જો કોઈ આગળ જશો તો હવે અમને તમને સળગાવી દઈશું. હવે મને પ્રસન્નકુમારની પાસે, હું મરવા ગઈ હતી, હું તમારી પાસે આવી છું, તમે મને શું મદદ કરશો? એટલે મેં એટલે હું બી એકદમ સેન્ટિમેન્ટલ બની ગયો કે મેં આપણે આપઘાત કરવાની, અમે કાંકરિયામાં, હું મારી દીકરી અને મારો હસબન્ડ અમે કાંકરિયામાં આવતીકાલે ડૂબકી મારીશું. આઈ સે ડોન્ટ ડૂ દેટ, યુ જસ્ટ વેઇટ, કીમ યુ વન ડે. મેં આખી વાત અને આખી સ્ટોરી સાંભળી લીધી મારા ફોટોગ્રાફરને. એ વખતે કોઈ પણ આવું ઘટના બની હોય તો એનો ફોટો છાપો, ગુનો એ વખતે નહોતો બનતો, પણ એને કીધું મારો ફોટો છાપો તમે, મને વાંધો નથી. હિંમતથી ભાઈએ કીધું, હિન્દુસ્તાનમાં સ્ત્રીઓ બળાત્કાર થાય પછી આપઘાત કરનારી જે ઘટનાઓ હતી એના બદલે હિન્દુસ્તાનમાં ઘણા વર્ષો પહેલાં એક સ્ત્રીએ કીધું કે મારી પર રેપ થયો છે, મારા નામ સાથે અને મારી તસવીર સાથે તમે લખી શકો છો દેવેન્દ્રભાઈ. હું આઈ વોઝ ક્વાઇટ સરપ્રાઈઝ. પછી મેં કહ્યું તમે આજે રાત્રે રોકાશો ક્યાં? તો કે અમારી પાસે કંઈ છે જ નહીં, ગરીબ છીએ. મેં વિકાસગૃહમાં ફોન કર્યો અને વિકાસગૃહમાં કીધું કે હું એક બહેનને મોકલું છું જે બહેનોની સંસ્થા છે અમદાવાદની, તમે એમને રાખજો. એમના હસબન્ડને એક ધર્મશાળામાં મોકલી આપ્યા. બીજા દિવસે એને સ્ટોરી છાપી, એ સ્ટોરી છપાઈ અને ગુજરાત હાઈકોર્ટે સો મોટો સમજીને, એને સ્વયં અરજી સમજીને સરકારને નોટિસ આપી કે તમે શું પગલાં ભર્યા. એ વખતે ચિમનભાઈ પટેલની સરકાર હતી, ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા. ચિમનભાઈ પટેલે મારા પુસ્તકોના વિમોચન વખતે મને પૂછ્યું હતું કે તમે બધા તો લખો નાખો છો પત્રકારો, તમારી પાસે શું તમારે પુરાવા ક્યાં આપવાના હોય છે? મેં આ સ્ટોરી અમને કીધી. મેં કહ્યું ચિમનભાઈ, આ સ્ટોરી અમે છાપામાં લખી, ગુજરાત સમાચારમાં છપાઈ, તમારી સરકારે 18 જણને પકડ્યા, એ 18 જણ છેલ્લા 10 વર્ષથી જેલમાં છે, હજુ એમને જામીન નથી મળતા. આ મેં કહું કભી કભી, અને આ અખબારની એક સેવા છે, આ સેન્ટિમેન્ટલ કથાઓ આ રીતે શરૂ થઈ. ગ્રેટ. અને બીજું એમાં નોંધપાત્ર વાત એ છે કે જે સ્ત્રી ઉપર રેપ થયો હતો એ સ્ત્રી એ જ ગામની સરપંચ બની. વાહ. એક અખબાર આવા પોઝિટિવ પરિણામો અને ગામે સ્વીકાર્યું કે ક્રિમિનલ્સ ક્રિમિનલ્સ છે, ગામ આખું ક્રિમિનલ નથી. અને આજે એ જ એનો એ જ એ જ એમના પતિએ મોટો આશ્રમ ચલાવે છે, સામાજિક સંસ્થાઓ સરસ ચલાવે છે. કે એક રેપ જે સ્ત્રી પીડિતા હતી એ જ ગામમાં એને ગામના લોકોએ સરપંચ બનાવી, અને દૂરદર્શને એ જમાનામાં એની ઉપર એક ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી આ આ ઘટના ઉપર, અને એ ડોક્યુમેન્ટરીને વિશ્વની શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી તરીકેનો એવોર્ડ મળ્યો. આ કભી કભીની તાકાત. ગ્રેટ. અમારા દર્શક પ્રકાશ ગુગડિયાએ આપને એક પ્રશ્ન પૂછ્યો છે કે આપ કભી કભી, રેડ રોઝ, ચિનિકમ આ બધું લખો છો, તો ઘણી બધી વાતો જે છે ભૂતકાળની પણ હોય છે, પણ આજની પેઢી જે છે વર્તમાન પેઢી, તો એની સાથે નાતો જાળવી રાખવા માટે તમે કઈ રીતે અપડેટ રહો છો? બિલકુલ. હું જો પત્રકારત્વ એક, મેં અગાઉ બી કીધું, ગ્લેમરસ જોબ નથી, પણ એની સાથે પત્રકારત્વ એ સૌથી વધારે હોમવર્ક કરવાનો. તમે આટલા વર્ષો દરમિયાન તમે જે કંઈ વાંચ્યું છે, પછી તમે માનો કે હવે મારા જ્ઞાનની સમાપ્તિ થઈ ગઈ છે, નેવર ડૂ ઇટ. હું રોજના આજે પણ 35 અખબારો વાંચું છું, 35. મારી બધી જેટલી બી ફેવરિટ ચેનલો છે એ બધી ન્યૂઝની ચેનલો છે, બધી હિન્દીની નેશનલ ચેનલો, પછી ઇંગ્લિશની ચેનલો, બીબીસી, સીએનએન, અલ જઝીરા, ડિસ્કવરી, નેશનલ જ્યોગ્રાફી, ત્યાંથી માંડીને હિન્દી ફિલ્મ જગતમાં કેટરીના કેફની અને સલમાન ખાનની લેટેસ્ટ ફિલ્મ કઈ આવવાની છે, કોકા કોલા તું, ત્યાંથી માંડીને રાધિકા આપટે કોણ છે, ત્યાંથી માંડીને સારા અલી ખાન કોણ છે, એ વિષય પણ આજના યુવાનો નહીં જાણતા હોય એટલું હોમવર્ક હું મારા વિષય માટે કરું, મારા લખવા માટે કરું છું. એટલે જ્યારે નવી પેઢી માટે પત્રકારિતામાં આવું હોય તો એમને જે વિષય પસંદ પડે એ વિષયનો વધારેમાં વધારે તમે જો વાંચતા રહેશો તો તમે 4 માણસોની બેસી જે વાત કરતા હશો તો તમે એ લોકોની વચ્ચે પણ પાંચમાં હિસ્સો લઈ શકશો. લખવામાં પણ તમારા જ્ઞાન, માહિતી અને તમારા અનુભવનો નિચોડ એમાં તમારે એક જ ટપકું નાખશો તો એ સુમધુર બની જશે, એને એક ફ્લેવર બની જશે. એટલે હું માનું છું કે આજના લોકોએ જેમને વાંચવું હોય, એમ તો સારામાં સારા જર્નલિસ્ટ બનવું હોય, એમણે એમના પસંદગીના વિશે, હું નથી કહેતો કે તમે સ્પોર્ટ્સ જ વાંચો કે તમે છાપાઓમાં ઘટનાઓ જ વાંચો, તમારી પસંદગીના વિષયની તમે એક નક્કી કરી નાખો કે મારે કોમોડિટી માર્કેટ લખવું, તો આખા હિન્દુસ્તાનના તમામ છાપાઓમાં કોમોડિટી માર્કેટ અને લેટેસ્ટ ઘટના શું છે, તમારે ઈરાન
અને અમેરિકાના સંબંધો અત્યારે ખરાબ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને ચીન વચ્ચે અત્યારે ટ્રેડ વોર શરૂ થયું છે, તો એ વિષય પર આજના અમદાવાદના, ગુજરાતના, દિલ્હીના, કલકત્તાના, બોમ્બેના છાપાઓમાં શું છપાયું છે અને એડિટોરિયલ શું કહે છે, કોલમ લેખક શું કહે છે, એનો તલસ્પર્શી અભ્યાસ ના કરો તો તમે સંપૂર્ણ છે માનીને ચાલો તો તમે તો ફેલ થઈ જાઓ. હું માનું છું કે સૌથી વધારે વાંચન, હું લખું છું 1.5 કલાક પણ વાંચું છું 5 કલાક. આપણા સિનિયર માસ કમ્યુનિકેટર અને આપણા મિત્ર ધીરેનભાઈ અવાસિયાએ મને ખાસ કહ્યું છે કે એક આપ બંને સાથે બનેલી એક બહુ જ રમૂજી ઘટનાનો ખાસ આપ ઉલ્લેખ કરશો, તો એ શું ઘટના હતી? ધીરેન અવાસિયા અને હું, અમે બંને ગુજરાત સમાચારમાં સાથે બહુ નજીકના સમયમાં જ અમે એકબીજા સાથે જોડાયેલા હતા પત્રકારત્વમાં. હવે એ પણ 24 વર્ષની ઉંમરના યંગ અને હું પણ 24 વર્ષનો એક, એ પણ મારા જેવા સિંગલ બોડીના, હું પણ એવો, એ પણ એવા, બંનેનો ચહેરો પણ એવો અને અમારું બંનેનું કોમ્પ્લેક્શન પણ સેમ હતું, અમારા બંનેની હેરસ્ટાઈલ પણ એવી. પછી હું ગુજરાત સમાચારના પગથિયા જ્યારે નીચે ઉતરું એટલે પછી પેલો પાનના ગલ્લાવાળો મને કે સા બહુ પૈસા દીધો ને, એટલે મેં કીધું કે શાના પૈસા, મેં તો કંઈ પાન ખાધું નથી. નહીં નહીં કે સાહેબ, ઓ 10 દિનથી આપ અમારે યહાંથી સિગરેટ લઈ ગયો, રોજ એક એક સિગરેટ ઉધારમાં પીતે હો ઓર પૈસા નહીં દેતો. એટલે મેં કહ્યું હું તો સિગરેટ પીતો જ નથી. પછી મને ખબર પડી કે આ ધીરેન અવાસિયા સિગરેટ પીવે છે, સિગરેટ ધીરેન અવાસિયા પી જાય અને પેમેન્ટ હું કરું. આ ધીરેન અવાસિયા મારા જિગરી ભાઈબંધ છે, આજે પણ મારા મિત્ર છે, બહુ જિનિયસ છે અને માસ કોમ્યુનિકેશનમાં એમણે ઘણું કામ કર્યું છે. પણ ભાઈ ધીરેન, તમારી અનેક સિગરેટોના પૈસા મેં ચૂકવ્યા છે એટલું તમે યાદ રાખજો. એટલે કોઈક દિવસે મને, હું તો સિગરેટ પીતો નથી પણ કોઈક દિવસે મને ચા પીવો છું. ધીરેનભાઈ, આપે મેઇન સ્ટ્રીમ પત્રકારોની સાથે ટીવી સિરીઝની કથાઓ અને નવલકથાઓમાં પણ ખૂબ ઉમદા કલમ ચલાવી છે, તો અહીંયા આપને આ પત્રકારત્વનો આપનો અનુભવ કામમાં આવ્યો કે આપને લાગે છે કે એક અલગ જ વિધા છે? ના, એક તમે સમજી લો કે પત્રકારિત્વ એ ફેક્ટ્સ છે અને મેં જે કંઈ શોર્ટ સ્ટોરી લખી એ બધી ફિક્શન છે. મેં મારા ગુરુ જયવર્ધન પટેલ હતા, તો જયવર્ધન પટેલ એ પ્યોર ન્યૂઝના માણસ હતા, પણ એ સાથે સાથે ઝાકર ઝંઝાર નામની એક કોલમ લખતા હતા જેમાં સ્ત્રીઓની સંવેદનાઓને સ્પર્શતા હતા. મને એ, હું પત્રકારિતામાં આવ્યો પહેલાં તો હું કોઈ ખાસ વાંચતો નહોતો પણ મને એમની 2-4 વાર્તાઓ ગમી ગઈ. પછી ત્યાર પછી મેં મારા જીવનકાળ દરમિયાન મેં ઓ હેનરી, અમેરિકન લેખકની ટૂંકી વાર્તાઓ વાંચી. તમે જો અમેરિકન લેખકોમાં ઓ હેનરીનું એક અલગ પ્રકારનું નામ છે કે તમે એક આખી વાર્તાઓ વાંચતા હો અને એ વાર્તાને અંત છે એમાં એક ચમત્કૃતિ આવે. એની આખી વાર્તા તો હું તમને અત્યારે કહી નહીં શકું કારણ કે આપણી પાસે સમયની મર્યાદા છે, પણ મને ઓ હેનરીની વાર્તાની સ્ટાઇલ ગમી ગઈ. એટલે મેં જ્યારે મારી વાર્તા લેખનની શરૂઆત કરી ત્યારે એ વાર્તા અત્યંત લ્યુસિડ, અચ્છા હું ગામડામાંથી આવું છું એટલે મને પંડાલાલ પટેલે જે વાતાવરણમાં એ ઉછર્યા હતા એ જ પ્રકારનું વાતાવરણ મેં ગામડું જોયું છે, ખેતર જોયા છે, બળદ જોયા છે, ગાયો જોઈ છે, ભેંસો જોઈ છે, ગોવાળિયા જોયા છે, વઘડામાં ગયો છું, કોક વખતે ગાયો ચરાવવામાં પણ ગયો છું, કોક વખતે અત્યંત નાની ઉંમરમાં પ્રાયોગિક રીતે, અને ખેતરમાં કોસ નીકળતો હોય તેની પર કાઢવા, પાણી કાઢવાના પ્રયોગો પણ મેં કર્યા છે કે કેવી રીતે કૂવામાંથી એક પેલા હિંચબેના મારફતે પાણીને પેલા એમાં ઠલાવવામાં આવે છે. આ બધા એટમોસ્ફિયર મારી પાસે હતા. પછી ગામડાના અનેક પાત્રો હતા, ગામડામાં અનેક કન્યાઓ, અનેકના પ્રેમ પ્રસંગો, અનેકના વિચ્છેદ થયેલા પ્રસંગો, અનેકના ટ્રેજિક પ્રસંગો મારી નજર સમક્ષ હતા. એટલે મેં એ પ્રસંગોને નામ અને ગામના કશો ઉલ્લેખ કર્યા વિના એક પ્રવાહી શૈલીમાં, એક સંવેદનાત્મક ભાષામાં, મને જેવી આવડે છે એવી જ ભાષામાં લખ્યું. મેં કદી કોઈની કોપી નહીં કરી. ઓશો રજનીશજી કહે છે કે આ પૃથ્વી પરના 2 પથ્થર પણ એક સરખા નથી, 2 વ્યક્તિઓ પણ એક સરખા નથી. શિરીષભાઈ શિરીષભાઈ છે, દેવેન્દ્રભાઈ દેવેન્દ્રભાઈ છે. હું તમારા જેવો પ્રયત્ન કરું, બનવા કોશિશ કરું તો હું હંમેશા નિષ્ફળ છું. તમે બીજા કોઈના જેવા પ્રયત્ન કરવા જાઓ નિષ્ફળ જાઓ. માટે બી યુનિક, એટલે મેં મારી સિમ્પલ લેંગ્વેજમાં એને કન્વિનિંગ ભાષામાં ઓ હેનરીની સ્ટાઇલમાં કે એક વાર્તા શરૂ થાય અને વાચકે કદી એનો અંત કલ્પ્યો ના હોય એ પ્રકારનો અંત આવે અને એ વાર્તાઓ લોકોને ગમી. એ જ વાર્તાઓ પરથી અંતરના એકાંત દૂરદર્શનમાં જ્યારે પ્રાઇવેટ ચેનલો શરૂ થઈ એ પહેલાં 26 એપિસોડ અંતરના એકાંત આવ્યા. દૂરદર્શન પર રાત્રે 8:30 વાગે જ્યારે આ આવે મારી સિરિયલ, એક જ પ્રસંગ હોય, એક જ ઘટ, એક જ વાર્તા હોય અને એક વાર્તા એક જ એપિસોડમાં પૂરી થઈ જાય,
એ જમાનામાં એ સાંજે રાત્રે ત્યાં કરફ્યુ થઈ જતો. તમે દૂરદર્શનમાં જેને પૂછ્યા હો, અને જેણે આ સિરિયલ બનાવી હતી રાજા ભાટીએ, એ સ્કૂટર ફરતો હતો, સીધો કારમાં આવી ગયો. એટલે યુ જસ્ટ ઇમેજિન. ત્યાર પછી મેં એક દિલ ચાહતા માટે પણ વાર્તા લખી, ફિલ્મ પણ લખી, અને પણ એ મારો એક શોખ હતો. પત્રકારિત્વ એ મારો પ્રોફેશન છે, અને સાહિત્ય અને ફિક્શન એ મારો શોખ છે, આ મારો પ્રોફેશન છે. એટલે લોકોને ગમી, અને અત્યારે સંદેશમાં અલંકૃતા નવલકથા સૌથી વધારે લોકપ્રિય છે. તમે વિચાર કરો કે તમારી સમક્ષ ટેલિવિઝન છે, તમારે ટેલિવિઝનમાં તમારી પાસે 100 થી 200 જેટલી ચેનલો છે, સ્પોર્ટ્સ છે, સ્પોર્ટ્સ ફિલ્મ છે, સાસુ વહુના ઝઘડા છે, ન્યૂઝ ચેનલો છે, ઇન્ફોર્મેશન ચેનલો છે, જ્ઞાનની ચેનલો છે, મોબાઈલ છે, સોશિયલ મીડિયા છે, એ બધાની વચ્ચે એક અલંકૃતા નવલકથાનો એક, અને પાછું અલંકૃતા નવલકથાનો વાચક વર્ગ 20 વર્ષની કન્યાઓ અને બાળકોથી માંડીને 82 વર્ષ સુધીના લોકો વાંચે છે. કારણ કે હું જ્યારે એ મારું એક નવું પ્રકરણ જ્યારે હું સંદેશમાં આપું છું, તો મારા મેગેઝિન સેક્શનમાં જેટલા ભાઈઓ અને બહેનો છે એ બધા 22 થી 30 વચ્ચેના છે, એ લોકો સૌથી પહેલાં વાંચી નાખે છે, પછી લોકો સુધી પહોંચે છે. એટલે મને બહુ આનંદ થયો કે અલંકૃતા લોકોને તો નામ જ ગમી ગયું કે ભાઈ ગુજરાતમાં પહેલી વખતે. એટલે મને એવું લાગે છે કે આવતા 6 મહિનામાં ગુજરાતમાં જેટલી પણ લક્ષ્મીઓ જન્મશે એમાંથી 100 બહેનોના છોકરીઓના નામ તો અલંકૃતા હશે. એમાં એક વાચક હું પણ છું. થેન્ક યુ. આપે અનેક દેશોનો પ્રવાસ કર્યો છે, અને પત્રકારની દ્રષ્ટિએ આપે ઘણી બધી ઘટનાઓને જોઈ છે, તો વિદેશમાં આવી બનેલી કોઈ એકાદી ઘટના જે આપને હજુ પણ યાદ હોય એ શેર કરશો? વિદેશની એક સત્ય ઘટના હું કહું તો રોમાનિયાના એક નાનકડા ટાઉનની વાત છે. રોમાનિયાના એક નાનકડા ટાઉનમાં એક એડવર્ડ ફ્રીચ નામનો એક બાળક સ્કૂલમાં ભણતો હતો, અને એના પિતા નહોતા, એની મા હતી, અને સામાન્ય ફેમિલી હતી, અને બાળક સ્કૂલમાં ભણે, એની મા એના બાળકને સ્કૂલમાં મૂકવા જાય. હવે એની માને એક આંખ નહોતી, એટલે એ જ્યારે મૂકવા જાય ત્યારે બીજા બાળકો ડરી જાય. એટલે બીજા બાળકો એડવર્ડ ફ્રીચને કે તારી મમ્મી સાથે તારે કોઈ દિવસ સ્કૂલમાં નહીં આવું. એટલે બાળકના મનમાં એમ થયું કે મારી માને એક આંખ જ નથી, એટલે એણે માને ના પડી દીધી કે મા તું આવીશ નહીં. બીજા બધા છોકરાઓ મને ચીડવે છે કે તારી મા તો કાણી છે ને આમ છે તેમ છે. એટલે નાનકડા એડવર્ડ ફ્રીચને જેમ જેમ મોટો થતો ગયો એમ એને એમ થયું કે આ મારી મા કેવી કદરૂપી દેખાય છે, બીજા બધાની મા મમ્મીઓ કેટલી સરસ છે. પછી એ મોટો થયો, અને મોટો થઈને એ રોમાનિયાથી ફ્રાન્સ ભણવા ગયો. ફ્રાન્સમાં એ ભણ્યો, કોલેજનું શિક્ષણ લીધું. એની મા સાથે એ માત્ર પક્ષી ખાલી કાગળથી પોસ્ટ કે ટપાલથી વ્યવહાર રાખતો. યુવાન થયો, ફ્રાન્સમાં અત્યંત રૂપાળી, તમે જાણો ફ્રાન્સ અત્યંત રૂપાળો દેશ છે, ફ્રાન્સના પુરુષો અને ફ્રાન્સની સ્ત્રીઓ પણ અત્યંત રૂપાળી છે. તો ફ્રાન્સની એક સરસ એક યુવતી સાથે એના લગ્ન થયા. લગ્ન થયા પછી એને બે બાળકો થયા. આ એટલે ટૂંકમાં એને રૂપાનિયાનું ગામ છોડ્યું વાતને 20-એક વર્ષ થઈ ગયા. એની માને કદી મળવા નહીં ગયો. એની માને લેટર લખે, અને એની માનો લેટર એની પર આવે. એક દિવસે એની મમ્મીને થયું કે મારી હવે ઉંમર થઈ ગઈ છે, તો હું મરી જવું એ પહેલાં મારા દીકરાને મળી આવું. એટલે એની મા બિચારી એ જમાનામાં ઓછું ભણેલી હતી, પછી એક આંખ નહોતી, પણ એની પાસે એના પુત્રનું સરનામું હતું. એટલે એને કહ્યા વગર એ ફ્રાન્સ ગઈ, એના સરનામા પર એ પહોંચી ગઈ. બહારનો ડોરબેલ વગાડ્યો, બહારનું પેલા નાના છોકરાએ કોણે એના પુત્રના નાના બાળકોએ ખોલ્યું, અને એક આંખ વગરની આ વૃદ્ધાને જોઈને બાળકો ડરી ગયા, એ પાછા ભાગ્યા, બૂમા બૂમ કરી નાખી છોકરાઓએ. એડવર્ડ ફ્રીચે જોયું કે આ તો મારી મા છે. એને માથી ખુશ થવાના બદલે એની માને એને ઠપકો આપ્યો કે મા તારે આવતા પહેલાં મને સાથે જાણ તો કરવી જોઈએ, તું એક જાણ કર્યા વગર આવી જાય છે, મારા બાળકો ડરી ગયા. માને બહુ દુઃખ થયું કે જેવો હું જેવી છું પણ તારી માતો છું, ભલે મારે એક આંખ નથી. એ બિચારી આવી થોડા દિવસ રહેવા માટે 15 દિવસ, અને બીજા દિવસે કીધું કે બેટા હું જાઉં છું પાછી. એ કોઈ એને આગ્રહ પણ નહીં કર્યો રોકવા માટે, અને એની મા બીજા દિવસે બસ પકડી, બસ એ બધી યુરોપના કન્ટ્રીઓ બધા નજીક નજીકમાં છે, પાછી રોમાનિયા પહોંચી ગઈ. એના કેટલાક સમય પછી 2 વર્ષમાં એડવર્ડ ફ્રીચ એક બહુ જ મોટો સેલિબ્રિટી બની ગયો.
એ સેલિબ્રિટી બની ગયો, એટલે રોમાનિયાના લોકોને એના ગામના લોકોને ખબર પડી કે આપણા ગામથી ફ્રાન્સ ગયેલો છોકરો બહુ મોટો સેલિબ્રિટી બની ગયો છે. આપણે એનું સન્માન કરવું જોઈએ. એડવર્ડ ફ્રીચને આમંત્રણ આપવામાં આવ્યું. પોતાનું ગામ અને પોતાનો દેશ છોડ્યાના ઘણા વર્ષો પછી એ પોતાના ગામની સ્કૂલમાં ગયો. એ સ્કૂલમાં એનું બહુ સન્માન કરવામાં આવ્યું, એને માનપત્ર આપવામાં આવ્યું, એને બુકે આપવામાં આવ્યું, એના પ્રશંસા કરતા પ્રવચનો કરવામાં આવ્યા. એ કાર્યક્રમ પૂરો થયો પછી એને થયું કે હું મારા ગામ સુધી આવ્યો છું, મારા ટાઉન સુધી, તો હું મારી માને મળતો તો જાઉં, જેવડે મારી માતો છે. એને પોતાનું ઘર તો ખબર હતી, પોતાને સ્ટ્રીટમાં પહોંચ્યું, મહોલ્લામાં એને જોયું તો એનું ઘર તો બંધ હતું, બાજુના ઘેર બુક કર્યું કે બાજુવાળા મહિલા ક્યાં છે. એટલે બાજુમાં પણ એક વૃદ્ધા રહેતા હતા. હું આવ્યું, એટલે કીધું આઈ એમ એડવર્ડ ફ્રીચ. ઓકે, તારી માં તો 4 દિવસ પહેલા જ મરી ગઈ અને હવે તો એ કબ્રસ્તાનમાં કબરમાં છે. પણ એડવર્ડ, એક કામ કર, તારી માએ તારા માટે એક પત્ર આપ્યો છે મને કે કોઈક દિવસે મારો દીકરો મને શોધતો શોધતા આવે તો મારો એક આ પત્ર આ લેટર એને આપજો. એ કેમ કરીને બાજુવાળી જે પડોશી બહેન હતી વૃદ્ધા, એ ઘરમાંથી એક પત્ર લઈ આવ્યો. એડવર્ડ ફ્રીચે પત્ર ખોલ્યો. પત્રમાં લખ્યું હતું કે બેટા એડવર્ડ, ઇંગ્લિશમાં, રોમાનિયન ભાષામાં, તો હું તમને ગુજરાતીમાં કહું છું કે બેટા એડવર્ડ, મને ખબર હતી કે એક દિવસ તું જરૂર અહીં આવીશ મને મળવા માટે. હું આખી જિંદગી તારા માટે તલસતી રહી. બેટા, એક વાત મેં તારા ત્યાં એક છુપાવી વર્ષોથી, કે તું જ્યારે નાનો હતો ને ત્યારે રમતા રમતા તોફાન મસ્તી કરતા પડી ગયો હતો, એટલે તારા એક તારી એક આંખમાં ખીલો ઘૂસી ગયો હતો અને તારી એક આંખ જતી રહી હતી. હું તને ડૉક્ટર પાસે લઈ ગઈ. ડૉક્ટરે કીધું કે આ બાળક નાનો છે, એની જિંદગી ખરાબ થઈ જશે. તાત્કાલિક કોઈ બીજી વ્યક્તિ આને આંખ આપે તો આ બાળક દીકતો થઈ જશે. કારણ કે બેટા, એ વખતે મેં મારી આંખ કાઢી અને તને આપી. આજે તું મારી આંખે દુનિયા જુએ છે એનો મને આનંદ છે. આ એક અત્યંત હૃદયસ્પર્શી સત્ય ઘટના રોમાનિયાની છે, જેણે મારા પોતાના હૃદય પર બહુ જ અસર કરી. એડવર્ડ ફ્રીચ પાસે કોઈ જવાબ નથી. સો લવ યોર મધર, લવ યોર પેરેન્ટ્સ. આજે દેવેન્દ્રભાઈ, હમણાં આપણે ચર્ચા કરતા ત્યારે પણ આ વાત નીકળેલી કે પત્રકારત્વના ક્ષેત્ર ઉપર હવે ખૂબ પ્રશ્નો થઈ રહ્યા છે, ખાસ કરીને વિશ્વસનીયતા જે છે એના ઉપર વારંવાર સવાલો ઉઠી રહ્યા છે. પછી એ ન્યૂઝની વિશ્વસનીયતા હોય કે વિશ્લેષણની, તો અને આપણું એક ગુજરાતી પત્રકારત્વ અને ભારતીય પત્રકારત્વનો એક બહુ ગ્લોરિયસ ઇતિહાસ રહ્યો છે, આ પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવા માટે શું કરવું જોઈએ? તો એક વાત છે કે અત્યારે મીડિયા સામે અનેક પત્રકારો છે. પ્રિન્ટ મીડિયા છે, પ્રિન્ટ મીડિયાની સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા છે, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાની સાથે સોશિયલ મીડિયા પર છે, જે આજથી 20-25 વર્ષ પહેલાં નહોતું. આજે તમે કે હું કંઈક પણ લખીએ છીએ તો અમારા, અમે એક તંત્રીલેખ લખ્યો હોય તો અમારા તંત્રીલેખ પર ટીકા કરનારા જેમની પાસે મોબાઈલ છે બધા અમારી પાસે ટીકા કરે છે કે તમે આના ભક્ત છો, કાં તો તમે રાષ્ટ્ર વિરોધી છો, કાં તો રાષ્ટ્રદ્રોહી છો, વોટ એવર ઇટ ઇઝ. બીજો એક શબ્દ વપરાય છે, પેઇડ ન્યૂઝ, ફેક ન્યૂઝ. ફેક ન્યૂઝ બે પ્રકારના શબ્દો વપરાય છે. હું માનું છું કે જે કોઈ લોકો આ શબ્દો વાપરે છે તેઓ સાવ ખોટા નથી અને 100% પણ સાચા નથી. દુનિયા તમે ગુજરાતની વાત જવા દો, હિન્દુસ્તાનની વાત જવા દો, અમેરિકા જેવા અત્યંત અદ્યતન લોકતાંત્રિક દેશમાં પણ આ પ્રશ્નો છે. ત્યાં પણ CNN હોય કે BBC હોય કે ત્યાંની કોઈ પણ સ્થાનિક ચેનલો હોય, એ સ્થાનિક ચેનલો પર કોઈ ને કોઈ ઉદ્યોગપતિઓનો અને રાજકારણીઓનો પ્રભાવ રહેલો છે. આજે નથી શરૂ થયો, આ વર્ષોથી ચાલે છે કે કોઈ આજથી જ કંઈ હમણાં સરકાર આવી એવું નહીં, 70 વર્ષથી આ ચાલે છે. આ દેશમાં અખબારો ઉપર કટોકટી દરમિયાન સેન્સરશિપ પણ લગાવવામાં આવી છે અને આજે ઘણા બીજી પ્રકારના પણ આક્ષેપો કરે છે. અમેરિકામાં CNN પર આક્ષેપ છે કે એન્ટી ડોનાલ્ડ ટ્રમ્પ છે અને ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે હું તો આ જોતો જ નથી.
તો બીબીસી પર પણ આક્ષેપ છે કે બીબીસી પણ બ્રિટિશરોના પ્રભાવ નીચે ભારતને ભોગવવામાં કશું બાકી નથી રાખતું. આમાં થોડુંક તથ્ય, સંપૂર્ણ તથ્ય નથી. એટલે હું માનું છું કે આ બધાના પ્રભાવથી દૂર રાખવા માટે સમાજે પોતે જાગૃત રહેવું જોઈએ. આજે હું કોઈના પણ માટે કંઈ પણ લખું, પણ મેં વાચક પાસે અનેક અખબારો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, એટલે એમાંથી સત્ય શું છે એ વાચકો પોતે નક્કી કરી નાખે છે. એટલે જો હવે પત્રકારો કે અખબાર મીડિયા પોતે પોતાની રીતે સંયમિત રીતે જવાબદારીના ભાન સાથે સમાચારો લખશે નહીં, બતાવશે નહીં, તો લોકો તો નક્કી કરી નાખશે કે આમાં સત્ય શું છે. આજે સોશિયલ મીડિયા જે છે એ બાકીના જે પરંપરાગત માધ્યમો છે એની સરખામણીમાં બહુ ઝડપથી સમાજમાં છવાઈ ગયું છે અને એને કારણે પત્રકારત્વ સામે પણ ઘણા બધા પડકારો ઊભા થયા છે. તો આજે જે લોકો મેઇનસ્ટ્રીમ જર્નલિઝમમાં કામ કરે છે એમની સામે આ કયા પ્રકારના પડકારો છે અને એનો એ સામનો કઈ રીતે કરવો જોઈએ? હું માનું છું કે સોશિયલ મીડિયા તો હું એને એક દૂષણ, એને એક ન્યુઝ સમજું છું. એમાં સારી વાતો ઓછી અને અફવાઓ અને ગપગોળા વધારે ચાલે છે મોટા ભાગે. કારણ કે અખબારો કે ઇલેક્ટ્રોનિક મીડિયા ઉપર તો એક નિયંત્રણ છે, નિયંત્રણ એટલે કાયદો છે કે તમે કંઈ પણ ખોટું લખો તો તમે કાયદાના ચુંગાલમાં આવી શકો, તો તમારી સામે ડિફેમેશન કેસ થઈ શકે છે, તમારે સરકારને જવાબ આપવાનો છે, પ્રેસ કાઉન્સિલ પર તમારી ઉપર છે, તમારી ઉપર કોર્ટો છે, તમારી ઉપર સમાજ છે. પણ સોશિયલ મીડિયા પર હું ગમે તેના માટે ગમે તેવા ફોટા મોફ કરીને મૂકી દઉં, ગમે તેના માટે ગમે તેવી ગાળાગારી કરી નાખું તો ખબર નથી. કોઈ જગ્યાએ ગાય કપાઈ જ નથી અને ગાયનું પૂંછડું કપાઈ ગયું છે એક વાત ચાલે તો અનેક લોકો ઉપર એના હિંસાત્મક હુમલા થાય છે, મોબ લિંચિંગ થાય છે. મોબ લિંચિંગનું કારણ પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા નથી, મોબ લિંચિંગનું મોટા ભાગનું જવાબદાર તો અફવાઓ ફેલાવનારું સોશિયલ મીડિયા છે. એટલે સોશિયલ મીડિયા એ પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા માટે ચેલેન્જ નથી, પણ સોશિયલ ફાઈબરને તોડી નાખવા માટે સમાજ માટે મોટામાં મોટો એક જવાબદાર રિસન્સ છે. હું માનું છું કે એક વખતે મેં સિરિયા માટે લખ્યું હતું, એવી બધી કોમેન્ટ આવી છે, એ કોમેન્ટ હું લખી શકું તેમ નથી. એટલે સોશિયલ મીડિયાનો જવાબદાર વ્યક્તિઓએ તો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. આપણે પણ એન્ટરટેનમેન્ટ માટે ઉપયોગ કરો, નહીં તો સવારમાં આપણે જેમ કચરો સાફ કરીએ છીએ એમ વોટ્સઅપ ખોલવાનું અને એમાંથી એક પછી એક સમાચારો ડિલીટ કરતા જવાનું. છેલ્લો સવાલ, આજે પત્રકારત્વના ક્ષેત્રમાં અનેક તકો ઊભી થઈ છે, પરંતુ હમણાં જ્યારે આપ વિદ્યાર્થીઓ સાથે વાત કરતા હતા ત્યારે પણ આપે કહ્યું કે આ ક્ષેત્રમાં ગ્લેમર જોઈને આવતા લોકો જે છે એમના માટે આ ક્ષેત્ર નથી અને જે લોકો કામ કરે છે એમને ખ્યાલ છે કે કામના કલાકોની અનિશ્ચિતતા હોય છે, ન્યૂઝનું પ્રેશર હોય છે. તો આ બધી બાબતોને પત્રકારો, ખાસ કરીને યુવા પત્રકારોએ કઈ રીતે હેન્ડલ કરવી જોઈએ, આપની થોડી ટિપ્સ? બિલકુલ, હું ઘણા વર્ષોથી કહેતો આવ્યો છું કે પત્રકારત્વને ગ્લેમરસ જોબ સમજીને કોઈ આવું નહીં. પત્રકારનો અત્યારે પત્રકારત્વ એ ગંભીર પ્રકારનો સમાજ પ્રત્યેની જવાબદારી સાથેનો વ્યવસાય છે. નંબર ટુ, પત્રકારત્વને રમત સમજીને કે 8 વાગે ઘેર જતા રહીશું કે 6 વાગે ફેમિલી સાથે જઈશું કે સાંજે ડિનર કરીશું કે સેટરડે સન્ડે, નો, ઇટ ઇઝ નોટ સો. એ આર્મી કરતાં પણ વધારે, આર્મીમાં જ્યારે યુદ્ધ ફાટી નીકળે ત્યારે એમ ના કે હું હવે રજા પહોંચું માટે હવે હું અત્યારે સરહદ પર નહીં છું, રજા રદ કરીને આવવું પડે છે. એ જ રીતે પત્રકારિતાનો વ્યવસાયના પોતાના કામના કોઈ કલાકો હોતા નથી. રાત્રે 2 વાગે શહેરમાં તોફાન ફાટી નીકળે તો રાત્રે પત્રકારે અને ફોટોગ્રાફરે 2 વાગે જવું પડે છે. રાતના 3 વાગે કોઈ મોટું એસેસિનેશન થઈ જાય નેતાનું તો રાત્રે તમારે એનું પણ રિપોર્ટિંગ કરવું પડે છે. સવારમાં કોઈ ઘટના બને તો એનું પણ રિપોર્ટિંગ કરવું પડે છે. પત્રકારત્વના ને પત્રકારત્વ એક જુદી જ પ્રકારનો વ્યવસાય છે. પત્રકારત્વ તો આપણે એના માટે હું શબ્દ વાપરું છું પેશન. કયો તો તમને એના માટેનો એક ઉત્સાહ છે, અનકન્ટ્રોલ્ડ ઉત્સાહ છે, એ જ લોકોએ આની અંદર આવવું જોઈએ. અને એમાં પત્રકારત્વમાં અત્યારે સારામાં સારી તકો છે. પ્રિન્ટ મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, આ દેશને સારા પત્રકારોની જરૂર છે, સારા અનુવાદકોની જરૂર છે, સારા એડિટર્સની જરૂર છે, સારા ન્યૂઝ રીડર્સની જરૂર છે, સાચા ઇનપુટ અને આઉટપુટના એક્સપર્ટ્સની જરૂર છે અને સારામાં સારા કેમેરામેનની પણ જરૂર છે, સારામાં સારા એડિટર્સની જરૂર છે ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ. ત્યારે એમાં પૈસા પણ સારા મળે છે, પૈસા એટલે એમના જે કંઈ કામ કરે છે એનું રેમ્યુનરેશન પણ સારું મળે છે. પણ પત્રકારત્વ એની જેને પેશન છે કે રાત્રે કંઈ પણ મોટી ઘટના બને તો એને ઉઠીને એને દોડવાનું મન થવું જોઈએ કે હો આવડી મોટી ઘટના બની છે તો હું એનાથી એક્સાઇટ થઈ જાય કે મારે આ કામ ગમે તેમ કરીને મારા રિપોર્ટિંગ કરવું છે. એ પ્રકારની વ્યક્તિઓએ જ આ વ્યવસાયમાં આવવું જોઈએ. અને એમાં હવે પગાર ધોરણો પણ બહુ જ ઊંચા છે. આ દેશને જેમ સારા ડૉક્ટરોની જરૂર છે, સારા લોયર્સની જરૂર છે,
સારા પોલિટિશિયનોની જરૂર છે, સારા આર્કિટેક્ટ્સની જરૂર છે, સારા એન્જિનિયરોની જરૂર છે, એમ સારા અને સાચા તટસ્થ પત્રકારોની પણ જરૂર છે. થેન્ક યુ દેવેન્દ્રભાઈ, આપ મીડિયા મ્યુઝિંગ્સમાં આવ્યા, આપનો સમય આપ્યો અને અમારા દર્શકો માટે ખૂબ મહત્ત્વની વાતો કરી. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ. તો યે થે પદ્મશ્રી દેવેન્દ્રભાઈ પટેલ, સિનિયર પત્રકાર. આજ આપને અમારે સાથ સંવાદમાં કઈ સારી મહત્વપૂર્ણ બાતો પર ચર્ચા કી. તો દોસ્તો, અગલે ગુરુવાર હમ ફિર મિલેંગે મીડિયા મ્યુઝિંગ્સ કે નયે એપિસોડ કે સાથ. તબ તક કે લિયે નમસ્કાર.